બ્લેકબોર્ડ, સફેદ ચોક, લંચ બોક્સ, સ્કૂલ બસ, એન્યુઅલ ડે અને સ્પોર્ટ્સ ડે, કદાચ તિરાગી બનાવી દેતા આ શબ્દો જીવનનો સામાન્ય હિસ્સો આપને લાગતા હશે. પરંતુ સમાજના કેટલાક વર્ગ માટે આજે પણ આ દુર્લભ છે. શાળાનો ઉંમરો ઓળંગવાનું ચૂકી ગયેલા બાળકો જીવનમાં ઘણું બધું ગુમાવતા હોય છે. પરંતુ સમાજમાં કેટલાક લોકો તેવા પણ છે કે આ બાળકોના સપના અધૂરા રહેવા દેતા નથી. શિક્ષણ નગરી વલ્લભ વિદ્યાનગરની એક કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર ઉમા શર્મા આણંદ શહેરના સરદાર પટેલ રાજમાર્ગ પર જૂન 2018થી અવિરતપણે સાંજના સમયે ફૂટપાથ શાળા ચલાવે છે. આ ફૂટપાથ શાળામાં હાલમાં 60 બાળકો અભ્યાસ કરે છે. આ બાળકો ફૂટપાથ પર રહેતા શ્રમજીવી પરિવારોના છે, જેમના માથા પર છત પણ નથી. ડૉક્ટર ઉમા શર્મા દ્વારા છેલ્લા 5 વર્ષમાં અંદાજે 250 વિદ્યાર્થીઓને પ્રાથમિક શિક્ષણ આપવામાં આવ્યું છે. મારું નામ ડૉક્ટર ઉમા શર્મા, નલિની કોલેજ, નલિની અરવિંદાટ કોલેજ પ્રોફેસર છે અને 2018થી આ ફૂટપાથ શાળાને ચલાવી રહી છે. વધારો થતો જાય છે અને આપણે શકો છો કે આ વિદ્યાર્થીઓમાં કેટલાય વિદ્યાર્થીઓ એવા છે કે જેમના મા બાપ બંને નથી, કોઈના મા નથી, કોઈના બાપ નથી. આ રીતની પરિસ્થિતિમાં બધા બાળકો છે અને બધા જ ફૂટપાથ પર રહે છે. મોટા ભાગના બાળકો જે છે એ શ્રમજીવી બાળકો છે, મતલબ કે મજૂરી કામ કરે છે, ફળિયા કામ કરે છે. એની મા છે એ લોકોના ઘરે વાસણ મદદ કરે છે. આ બધા જ બાળકો ફૂટપાથ પર રહે છે. ઝૂંપડા નામના ઝૂંપડા છે અને એ ઝૂંપડા પણ એવા છે કે ખાલી એમનો સામાન રહે, એ બધા તો રોડ ઉપર જ રહે છે. અને આજે પણ આપ જોયું કે વિદ્યાર્થીઓ મારી પાસે રોજ નવા નવા વિદ્યાર્થીઓ એડ થતા રહે છે. 6 વર્ષથી આ સંસ્થા કામ કરી રહી છે, સિંચાઈ પ્રયાસ ફાઉન્ડેશન. અને અત્યાર સુધી 250 બાળકો મારી પાસે ભણી ગયા છે. પરંતુ થાય છે એવું કે જે બાળકો મારી પાસે ભણે છે એ મજૂર કામવાળા હોય છે, તો 3-4 મહિના એમનું મજૂરી કામ હોય એટલે એ લોકોને પલાયન થવું પડે છે, સ્થળાંતર કરવું પડે છે. તો એ રીતે મારી પાસેથી અત્યાર સુધીમાં ઘણા બાળકો 3-3, 4-4 વર્ષ ભણીને જતા રહ્યા છે. અત્યારે મારી પાસે 6 બાળકો 10માના છે, 8 બાળકો 9મા ધોરણના છે, 15 બાળકો 8મા ધોરણના છે. એ રીતે જુદી જુદી બાલ મંદિરથી લઈને 10મા ધોરણના બાળકો છે. આ વખતે 6 બાળકો 10માની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. આ ફૂટપાથ શાળામાં બાળકોને માત્ર અક્ષર જ્ઞાન આપવાનું કાર્ય થતું નથી, બલકે તેની સાથે આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સાંજનું જમવાનું, કપડાં, પુસ્તકો, વાર તહેવારે જરૂરિયાતની વસ્તુઓ, આંખ દાંતની તપાસ તેમજ કોઈ બાળક બીમાર પડે છે તો તેને સારવાર પણ આપવામાં આવે છે. ડૉક્ટર ઉમા શર્મા દ્વારા ચાલતી આ ફૂટપાથ શાળાના બાળકોએ યુનાઇટેડ નેશન સ્ટ્રીટ ચિલ્ડ્રન એમ્બેસેડર મેલોકોનિયનના માર્ગદર્શન હેઠળ વિશ્વના 9 દેશોના સ્ટ્રીટ ચિલ્ડ્રન દ્વારા તૈયાર કરવામાં આવેલ ગીતમાં ભાગ લઈ દેશનું પ્રતિનિધિત્વ પણ કર્યું છે, જેનું પ્રસારણ યુનાઇટેડ નેશન દ્વારા વિશ્વ ફલક પર કરવામાં આવ્યું હતું. એક શિક્ષક પોતાના જીવનથી અન્ય કેટલાક લોકોનું જીવન બદલી શકે છે તેનું ઉત્તમ ઉદાહરણ ડૉક્ટર ઉમા શર્માએ પૂરું પાડ્યું છે. હેતાલી શાહનો અહેવાલ, ગુજરાત તક, આણંદ.